જે વાલા ભક્તો રામદેવ બાપાનું પારણું ઝુલાવી લીધું હોય તે વાલા ભક્તો હરવેથી સ્ટેજની હેઠી જાજો, જેથી કરી બીજા લોકો પણ રામદેવ બાપાનું પારણું ઝુલાવી શકે અને બેઠેલી તમામ ધર્મપ્રેમી જનતા વાલા રામદેવ બાપાનું પારણું ઝુલાવવા માટે અચૂક સ્ટેજ પર પધારજો। જેવા 12 બીજના ધણી નકલગડે જા ધારીનો આજ આપણા પુણ્ય અને પવિત્ર ચોકની અંદર વાલા જન્મદિવસ હોય તો રામદેવ બાપાનું પારણું ઝુલાવવા માટે અચૂક વાલા સ્ટેજ પર પધારજો। ધોયામાં સોનાના પારણિયા વાલા એવા રૂપાના પારણિયા વાલા એ તમે પારણીએ પોતાના એ તમને તે દુલાવું રામા ઓ પારણી જે પોડો તો મારા ગણેશ રામના બેઠેલી તમામ ધર્મપ્રેમી જનતા માતાઓ બહેનો બાળકો વડીલોને વિનંતી છે વાલા કે રામદેવ બાપાનું પારણું ઝૂલવા માટે અચૂક સ્ટેજ પર વધારો, કારણ કે નાણું આવશે, કદાચ આવું ટાણું નહીં આવે વાલા ભક્તો। આજે આપના પુણ્ય ને પવિત્ર ચોકની અંદર રામદેવ બાપાનો જન્મ થયો હોય વાલા ભક્તો તો રામદેવ બાપાનું પારણું ઝૂલવા માટે અચૂક વાલા સ્ટેજ પર પધારો। તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો। આ બોલે અમર થઈને રહ્યો મારા લાડકવાયા રહ્યો, આ બોલે અમર થઈને રહ્યો મારા લાડકવાયા રહ્યો। તમે મારા દેવના દીધેલ છો, મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો। એ માદેવ જાઉં ચાવડીને જઈ જણાવું એ મારી રે ભક્તિ ના મને મળ્યા મોગામો। તમામ ધર્મપ્રેમી જનતા વાલા રામદેવ બાપાનું પારણું ઝૂલવા માટે અચૂક વાલા સ્ટેજ પર પધારો। નાણું આવશે, આવું ટાણું નહીં આવે। આજ આપના પુણ્ય ને પવિત્ર ચોક ની અંદર રામદેવ બાપાનો જન્મ થયો હોય વાલા ભક્તો, ત્યારબાદ આપણે ભેરવા દાદાનો પરચો નિહાળી બધા ભાવથી છૂટા પડશું। માટે હાલ રામદેવ બાપાનું પારણું ઝૂલવા માટે ઝડપથી સ્ટેજ પર પધારજો વાલા। એ માતુજી એ માટી રે ભક્તિ ના મને મળ્યા મોગામો। એ માદેવજી પ્રસંગ થયા રે એ માદેવજી પ્રસંગ થયા ને આવ્યા અમારે ઘેર, તમે મારા નગરના નાચો, તમે મારા નગરના નાચો, તમે મારા ભૂત વસાણા છો। આ દીકરો મારો લાડકવાયો, આ દીકરો મારો લાડકવાયો। એ સોનાની સાસરે બાંધો દીધો આવો સોનાની સાંકળે બાંધો કીધો આવી સોનાની સાંકળે બાંધો હિંડોળો એવા રૂપાના ગોડલા ચાનાર વાલો મારો હિચકે રે
કોઈ વાલા ભક્તો બાકી હોય ઝડપથી આવી જાજો વાલા. એ રમના પારણિયામાં સોનાની દિલ દીધી રે એ માથે મોને દે મેના પોપટ મોર માતા એ માતા મિલડ દે જુલાવે રમા પીર પેરે તાજ મંદિર ઉલાવે રમા પીર પેરે એની સગુણા જુલાવે રમા પીર છગન બોલાવે મગન આવજે વીરા મારા છગન બોલાવે મગન આવજે વીરા મારા આવજે રે તેના રમેલ હો વીરા મારા ઓ છગન બોલાવે મગન આવ્યો વીરો તારો છગન બોલાવે મગન આવ્યો વીરો તારો આવ્યો રે વીરા રણમેલ હો વીરા રે મારા આવ્યો રે વીરા રણમેલ એ ભાઈ મેં કીધું ઘણા સમયથી ભેગો નથી થયો ઓમ તો રોજ ઘરે જ હોય ઘરે નો હોય ભાઈ ઉદાભાઈ બે ભાઈ તો મેં કીધું ઘણા સમયથી મારો ભાઈ ભેગો નથી થયો બોલાવીને કઈક રમત રમી બે ભાઈ હું રમશું ગેડી દડે રમી હાલ તે ચાલુ કર ચાલુ કરી દેવું ડેર એમ નહીં કોઈ આવે એને રમાડવાના નહીં તું રમાડે હું નથી રમાડતો કોઈ તું વાત કરજો હું નહીં કરું ઈ તારે વાત કરવાની મોટો તું હો એ હાલો દાડુલી જે રમીને વોવીરા મારા હાલો દાડુલી જે હાલો દાડુલી જે રમીને વોવીરા મારા હાલો દાડુલી જે રમીએ રે એ ગેડી દાડુલી જે રમીને વોવીરા મારા હાલો દાડુલી જે રમીએ રે આગે હાલા જીતબાજી રમીએ હો વીરા મારા હાલો દાડુલી જે રમીએ વીરા આયરા તો આયરા કે માથો ગો વીરા મારા આયરા તો આયરા કે માથો રે જો આવી ગયા બે અરે ગોળભાઈ બોલો ને તમે મને ભાઈ શનિ રમત રમો છો હવે બે ભાઈ ગેડી દડિયા રમી બને ભાઈ કેમ છો ત્રીજો ભાઈ ક્યાં ગયો ત્રીજો ભાઈ નથી તો તમે બને ભાઈ શનિ રમત રમો છો ગોળભાઈ ગેડી દડું રમે હી અમે બે તમારે બંને ભાઈને પણ તમારી સાથે કેડી દડે રમવું છે તમારે નો રમાય કેમ ગોળભાઈ તમે રાજાના કુંવર હો અમારે ભેગું રમાય રમતમાં બધા સરખા હોય માટે કેડી દડે તો તમારી સાથે જ રમવું છે તમારી ત્રણ શરત માનવી પડે કહો પેલી શરત એ કે તમારો ભાઈ અમાર બાજુ ભલે ગોળભાઈ બીજી શરત બીજો સોનાનો દડો ને રૂપાનો ગેડિયો ત્રીજી શરત કહો જોઈ લો તો